चिल्ड्रन्स वेलकम टू होम लर्निंग मां हूं हेमांगी सा आपनो हार्दिक स्वागत करू छु। स्टैंडर्ड 2 सब्जेक्ट इंग्लिश लेसन 2 नंबर्स नंबर्स એટલે અંકો। અગાઉના લેક્ચર માં આપણે 1 થી 10 ના સ્પેલિંગો ઉચ્ચારણ સાથે શીખ્યા, તેની એક્સરસાઇઝ પણ શીખ્યા, 11 થી 20 ના સ્પેલિંગો શીખ્યા અને તેની એક્સરસાઇઝ પણ શીખ્યા। હવે આપણે આગળ જોઈશું 21 થી 30 ના સ્પેલિંગો। તો 21 કઈ રીતે લખાય? तो 21 એટલે 21 નો સ્પેલિંગ, આનો સ્પેલિંગ કઈ રીતે બનાવાય? તો જો આ 20 નો સ્પેલિંગ થશે TWENTY। 20 એટલે 20 અને આ મેં લખ્યા છે 21, તો 20 + 1 21। તો 21 નો સ્પેલિંગ બનાવવા માટે આપણે શું કરીશું? तो सब प्रथम 20 નું સ્પેલિંગ લખીશું TWENTY + અહીંયા કેટલા છે? તો 1, તો અહીં 1 નું સ્પેલિંગ આવશે ONE, તો સ્પેલિંગ શું બનશે? TWENTY ONE 21 એટલે 21। પછી છે 22, तो 20 + 2, तो 20 નો સ્પેલિંગ આવશે પહેલા TWENTY + અહીંયા 2 છે, 2 નો સ્પેલિંગ અંગ્રેજીમાં શું થાય? 2 TWO, તો સ્પેલિંગ બન્યો TWENTY TWO 22। 21 થી 29 સુધી આ રીતે સ્પેલિંગ બનાવી શકાય। 21 22 23 તે આપણે સ્પેલિંગ ઉચ્ચારણ સાથે જોઈશું। સૌપ્રથમ લખીશું 21 21, તો 21 નો સ્પેલિંગ મેં અહીંયા શીખવાડ્યું તેમ સૌપ્રથમ આપણે 20 નો સ્પેલિંગ લખીશું, તો TWENTY। પછી અહીંયા છે એક ની અંગ્રેજીમાં શું કહેવાય? 1, તો અહીંયા 1 નો સ્પેલિંગ લખીશું ONE TWENTY ONE, આ સ્પેલિંગ નો ઉચ્ચાર થશે 21। એટલે 21 એટલે 21। પછી આવશે 22 22, જેમ ઉપર તો લખ્યું આપણે 21, તો TWENTY, તો અહીંયા પણ આવશે TWENTY। પછી અહીંયા છે 2, બેને અંગ્રેજીમાં શું કહેવાય? તો 2, તો TWO, તો અહીંયા આપણે લખીશું TWENTY। પછી અહીંયા છે 2, બેને અંગ્રેજીમાં શું કહેવાય? 2, તો 2 નો સ્પેલિંગ થશે TWO, સ્પેલિંગ થયો TWENTY TWO, આ સ્પેલિંગ નો ઉચ્ચાર થશે 22। તો 22 નો ગુજરાતી અર્થ થશે 22। હવે આવશે 2 4
24 નો સ્પેલિંગ માં સૌપ્રથમ 20 નો સ્પેલિંગ આવશે પછી અહીંયા છે 4 4 ને અંગ્રેજી માં શું કહેવાય 4 તો 24 સ્પેલિંગ થશે T W E N T Y અહીંયા છે 4 4 ને અંગ્રેજી માં 4 કહેવાય તો F O U R તો સ્પેલિંગ બન્યું T W E N T Y F O U R આ સ્પેલિંગ નો ઉચ્ચાર થશે 24 24 એટલે 24 હવે આવશે 2525 માં સૌપ્રથમ 20 નો સ્પેલિંગ આવશે પછી અહીંયા છે 5 તો 5 ની અંગ્રેજી માં શું કહેવાય 5 તો અહીંયા જોઈશું T W E N T Y પછી 5 5 ની અંગ્રેજી માં શું કહેવાય 5 તો 5 નો સ્પેલિંગ થશે F I V E સ્પેલિંગ બન્યો T W E N T Y F I V E 25 25 એટલે 25 સ્પેલિંગ નું ફરીથી જોઈશું 2121 T W E N T Y O N E 21 એટલે 21 2222 T W E N T Y T W O 22 એટલે 22 2323 T W E N T Y T H R W 23 એટલે 23 2424 T W E N T Y F O U R 24 એટલે 24 2525 T W E N T Y F I V E 25 એટલે 25 તો હવે વિદ્યાર્થી મિત્રો 20 2120 2121 2222 2323 2424 2525 પછી આવશે 2626 તો 2626 નો અગાઉ આપણે જોયું તેમ અહીંયા 20 નો સ્પેલિંગ લખીશું T W E N T Y પછી અહીંયા છે 6 6 ને અંગ્રેજીમાં કહેવાય 6 તો 6 નો સ્પેલિંગ થશે S I X તો સ્પેલિંગ બન્યો T W E N T Y S I X આ સ્પેલિંગ નો ઉચ્ચાર થશે 26 26 એટલે 26 પછી આવશે 2727 નો સ્પેલિંગ લખવા સૌ પ્રથમ 20 નો સ્પેલિંગ આવશે તો લખીશું T W E N T Y પછી અહીંયા છે 7 7 ને અંગ્રેજીમાં કહેવાય 7 તો અહીંયા આપણે સ્પેલિંગ લખીશું S E V E N તો સ્પેલિંગ બન્યું T W E N T Y S E V E N આ સ્પેલિંગ નો ઉચ્ચાર થશે 27 એટલે 27 27 પછી આવશે 2828 તો સૌ પ્રથમ 20 નો સ્પેલિંગ આવશે તો લખીશું T W E N T Y પછી અહીંયા છે 8 8 ની અંગ્રેજીમાં કહેવાય 8 તો 8 નો સ્પેલિંગ થશે E I G H T સ્પેલિંગ
28 એટલે 28 20
આપેલા અંગ્રેજી ઉચ્ચાર પરથી ગુજરાતી અર્થ લખો. તો 30 એટલે 30 થાય, 22 એટલે 22 થાય, 25 એટલે 25 થાય અને 28 એટલે 28 થાય. અને હવે આપણે આગળ જોઈશું. હમણાં આપણે જોયું ઉચ્ચાર પરથી ગુજરાતી અર્થ લખો, હવે આપણે જોઈશું અંક પરથી સ્પેલિંગ લખો. નીચે આપેલા અંગ્રેજી અંક પરથી સ્પેલિંગ લખો. જેમ આપણે અહીંયા સ્પેલિંગ બનાવતા શીખ્યા તેમ આપણે અહીંયા સ્પેલિંગ લખવાનું છે. 23 એટલે સૌ પ્રથમ આપણે 20 નું સ્પેલિંગ લખીશું. પી ડબલ્યુ ઈ એ ટી વાય. પછી અહીંયા છે 3, 3 ને અંગ્રેજીમાં કહેવાય 3, તો ટી એચ આર ડબલ્યુ. સ્પેલિંગ થયો ટી ડબલ્યુ ઈ એ ટી વાય ટી એચ આર ડબલ્યુ. 23 એટલે 23. પછી છે 27, તો ટી ડબલ્યુ ઈ એ ટી વાય. પછી અહીંયા છે 7, 7 ને શું કહેવાય 7. સ્પેલિંગ કરો ટી ડબલ્યુ ઈ એન ટી વાય એસ ઈ ટી ઈ એન. 27 એટલે 27. પછી છે 21, તો ટી ડબલ્યુ ઈ એન ટી વાય. પછી અહીંયા છે 1, તો સ્પેલિંગ છે ઓ એન ટી. તો સ્પેલિંગ થયો ટી ડબલ્યુ ઈ એન ટી વાય ઓ એન ટી. 21 એટલે 21. પછી છે 30, તો ટી એચ આઈ આર ટી ફાઈવ. 30 એટલે 30. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે 21 થી 30 ના સ્પેલિંગો ઉચ્ચાર સાથે શીખ્યા અને બે એક્સરસાઇઝ પણ શીખ્યા. તેમાં એક એક્સરસાઇઝમાં ઉચ્ચાર પરથી અર્થ લખો અને બીજી લખી અંક પરથી સ્પેલિંગ લખો. અને આપણે અગાઉના લેક્ચરમાં આગળ શીખ્યા.